વેલકમ ટુ ડીપા રેસિપીસ। આજે આપણે શીખીશું વલસાડ અને દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું ઘરે બનાવતા। આ ઉંબાડિયું ટ્રેડિશનલી જમીનમાં ખાડો ખોદી અને માટલામાં પકવાય છે, પણ આજે હું ઘરે જ પ્રેશર કુકરમાં કઈ રીતે બનાવાય એ બતાવીશ અને આનો ટેસ્ટ પણ સેમ માટલાના ઉંબાડિયા જેવો જ આવશે। આને ઉંબાડિયા ઉપરાંત ઉબડિયું અને સુરતી ઊંધિયું પણ કહેવાય છે અને મુખ્યત્વે શિયાળામાં લીલી પાપડીની સિઝન હોય ત્યારે જ બનાવાય છે। તો આ રેસીપી પસંદ પડે તો લાઈક અને શેર કરજો, સાથે સાથે નવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। અહીંયા ઉંબાડિયું બનાવવા વાલોડ પાપડી લીધી છે 300 ગ્રામ। તો આને પાણીથી ધોઈને બરાબર સાફ કરી નાખેલી છે અને કોઈ ખરાબ હોય તો એને કાઢી નાખવાની। બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સમાં લીધા છે નાના બટેટા 8 અને એક રતાળું લીધું છે, અજમા 1 ટીસ્પૂન, લીલી ચટણી 1 બાઉલ, મીઠું 1 ટીસ્પૂન અને તેલ આમાંથી લઈશ 1 ટેબલસ્પૂન જેટલું। સૌથી પહેલાં આ રતાળું અને બટેટાને પાણીથી ધોઈને બરાબર સાફ કરી નાખ્યા છે। હવે આ રતાળુંના પીસીસ કરીશ અને બટેટામાં કાપા પાડીને એમાં આ ચટણી ભરવાની છે। રતાળુના આ રીતના નાના પીસીસ કરવાના છે। તો રતાળું ઉંબાડિયામાં બફાવાથી ખૂબ જ સરસ લાગે છે અને આ ઝીણા બટેટામાં આ રીતે કાપો પાડીને ગેપ કરવાનો, જેથી કરીને એમાં લીલી ચટણી ભરી શકાય। તો બની શકે એટલા આવા ઝીણા બટેટા જ લેવાના અને એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે ઉંબાડિયામાં। અને બટેટાના ગેપમાં થોડી થોડી આ રીતે લીલી ચટણી ભરી દેવાની। લીલી ચટણી બનાવવા માટે મેં 1 જુડી લીલા ધાણા અને 3 તીખા મરચાંને ખાંડણીથી ખાંડીને ચટણી બનાવી છે। આ ઉંબાડિયામાં તમે મીઠો લીમડો પણ વાપરી શકો છો અને તે ઉપરાંત અમુક વનસ્પતિના પાનનો ઉપયોગ પણ કરવામાં આવે છે, જેમ કે કલાર, કંબોય, પણ અત્યારે મારી પાસે આ વનસ્પતિના પાન નથી એટલે એના વગર જ બનાવીશ। ઉંબાડિયાની પ્રિપેરેશન થઈ ગઈ છે, હવે એને કુકરમાં પકવવાનું છે। અહીંયા કુકરને ગેસ ઉપર મીડિયમ તાપે મૂકી દીધું છે અને એમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરવાનું છે। હવે એમાં અજમા નાખી દેવાના, જેથી આ પાપડી ખાવામાં વાયડી ન પડે। એના પછી આ વાલોડ પાપડી નાખી દેવાની। માર્કેટમાં ઘણી બધી જાતની પાપડીઓ મળે છે, જેમ કે કડવા વાલની, મીઠા વાલની, તો પાપડીમાં પણ ઘણી બધી જાત હોય છે। એના ઉપર આ કાપેલા કંદમૂળ રતાળુને મૂકી દેવાના, મીઠું સ્વાદ અનુસાર આમાં ઉમેરી દેવાનું અને બાકી બચેલી લીલી ચટણી પણ ઉમેરી દેવાની છે અને આને બરાબર મિક્સ કરી દેવાનું, જેથી ચટણીનો ટેસ્ટ બરાબર આવે। જો તમે કલાર કે કંબોય જેવી વનસ્પતિ ઉમેરવા માંગતા હોય તો એના પાન નીચે કુકરમાં પહેલાં પાથરી દેવાના અને એની ઉપર પાપડી અને બટેટા બધું એક થાળીમાં મિક્સ કરીને જ એના ઉપર પાથરવાનું, પણ મારી પાસે એ વનસ્પતિના પાન નથી એટલે મેં બધા ઇન્ગ્રેડિયન્ટ્સ કુકરમાં જ મિક્સ કર્યા છે। હવે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું। તો પાણી વધારે નથી નાખવાનું, કેમ કે એ વરાળમાં પાકે એટલું જ વધારે સ્વાદિષ્ટ બને છે। અને છેલ્લે આ ચટણી ભરેલા બટેટા ઉપર મૂકી દેવાના। આને પાણી નાખ્યા બાદ જ મૂકવાના। જો આને મૂકીને પાણી નાખશો તો બટેટાની ચટણી પાણી નાખવાથી નીકળી જશે, એટલે પાણી ઉમેર્યા પછી જ બટેટા મૂકવાના। હવે આ કુકરને બંધ કરીને 3 થી 4 સીટી સુધી ફૂલ તાપે પકવવાનું છે। 3 કે 4 સીટીમાં ઉંબાડિયું આરામથી પાકી જશે અને કુકરમાં પકવવાથી તે ઝડપથી પાકી જાય છે। હવે સીટીનું પ્રેશર નીકળી જાય, કુકર થોડો ઠંડો પડે પછી એને ખોલવાનો। તો આ રીતે ઉંબાડિયું બની ગયું છે। સરસ મજાનો ચટણીનો કલર પણ આવી ગયો છે। હવે આમાં મને થોડું હજી પાણી લાગે છે, તો આને હું ગેસ ચાલુ કરીને થોડી વાર માટે રહેવા દઈશ, જેથી એનું બધું પાણી બળી જાય। નોર્મલી ઉંબાડિયું એકદમ ડ્રાય હોય છે, તો પાણી બળી જાય ત્યાં સુધી એને પકવવાનું। ફાઇનલી ઉંબાડિયું તૈયાર છે ખાવા માટે અને એની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે। તો આ રીતે તમે પણ એને સર્વિંગ પ્લેટમાં કાઢીને સર્વ કરી શકો છો। અને લાસ્ટમાં મારી ટિપ્સ, તો ઉંબાડિયાને ગરમા ગરમ જ ખાવાનું હોય છે, ઠંડુ પડે તો પણ પાછું એને ગરમ કરીને જ ખાવાનું, કેમ કે ઠંડી પાપડી તાસીરે વાયડી પડે છે, એટલે હંમેશા ગરમ હોય ત્યારે જ એને ખાવું સ્વાસ્થ્યવર્ધક છે।
તો તમે પણ આ રીતે વલસાડ અને દક્ષિણ ગુજરાતનું ફેમસ ઉંબાડિયું બનાવી એની મોજ લઈ શકો છો. તો આજની આ મારી રેસીપી પસંદ પડી હોય તો લાઇક અને શેર કરજો. ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.